हेलो फ्रेंड्स, आसिफ स्टडी पॉइंट चैनल में आपનું સ્વાગત છે। જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબ બટન ઉપર સબસ્ક્રાઈબ ટચ કરીને સબસ્ક્રાઈબ કરો અને ત્યારબાદ એની બાજુમાં નોટિફિકેશન બેલ છે તો નોટિફિકેશન બેલને પણ તમે ઓન કરો જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળી રહે। થેન્ક યુ ફોર સબસ્ક્રાઈબ। We are currently going to Mandal through some villages. It is a very nice location with boating. There's an island middle of the water. Nice beach. It's a nice drive there. It's far from. There's lots of roads. Both sides has mountain and there's mountains on both sides. The river is also river. It's 26 kilometers far away from the rajpipla. It's 26 kilometers away from rajpipla. Rajpipla. મેઇન રોડ ઉપરથી આપણે અંદર ઇનસાઇડ જયેલા છે। થોડોક કાચો રસ્તો છે પણ એની પણ એક રાઈડ હોય, એની પણ એન્જોયમેન્ટ હોય। તમારી નવી કાર હશે સો ડોન્ટ વરી, સેફ જ રહેશે પણ તમે એન્જોય કરજો। અહીંયા મોન્સૂનમાં સેટરડે સન્ડે ઘણી ભીડ રહે છે અને હા ઇટ્સ હાર્ડ। આટલો રસ્તો થોડો ખરાબ છે પણ મજા આવશે। બાકીનું બધું તમે પરફેક્ટ વ્યૂઝ જોઈ શકો છો। ઓન ધ ડ્રાઈવર સાઈડ કે થોડા માઉન્ટેન છે નાના નાના અને રાજપીપળાની ટેકરીઓ, તમારા સ્ટડીમાં કદાચ આવી હોય તો રાજપીપળાની ટેકરીઓ, તો આ રાજપીપળાની ટેકરીઓ છે। ધ લોકલ આ એકદમ અહીંયા ના છે। ઓકે, હવે હું તમને ત્યાં પહોંચીને આ માંડલનો નજારો છે। હવે ફાઇનલી માંડલ લોકેશન ઉપર પહોંચી ગયા છે અને આ બધી બોટ રાઈડ માટે રેડી છે। તમે ત્યાં કાર પાર્કિંગ કરી શકો છો અને અહીંયાથી બોટને ડ્રાઈવ કરી શકો છો। He's the captain of our ship. टोपल वाले जिसमें लगभग तो बाहर नहीं आवनी માંડલ ગાડીથી અંદરની સાઈડ આવવું પડે છે અને લગભગ 1 કિલોમીટર જેટલું અંદર છે। અહીંયા તમને મેની બસ પણ જોવા મળશે અને સાથે ચારે બાજુમાં
પક્ષીઓનો કલરો પાણી પોકરે વધારા થઈ છે કાંઈ આગળ વધારે आता नहीं चल थे आते पर थोड़ा ना ध्यान खबर न कनी अपन आंदावा खाली खबर kita mandal juga kita haro ya tapi जानो अपन आंदावा हनो हायो वच्चे ने जच्चे ने आ देखाय थोड़ो થાય છે આકે ડોગર સડન કાઢી થાય બિલકુલ વચ્ચે આઇલેન્ડ છે અને ત્યાં અત્યારે તો કાઉન્ટર બંધ છે કારણ કે ઓફ સિઝન છે સો પાણી ઘણું સારું છે અત્યારે પણ ઓફ સિઝનમાં પણ માંડલનો બેસ્ટ ઓફ વ્યૂ અહીંયા છે અને એક આઇલેન્ડ છે હજુ આગળની સાઈડ ઉપર માંડલ ખરેખર સારું પ્લેસીસ છે એકવાર તમે વિઝિટ જરૂર કરજો આ આઇલેન્ડ છે અને ત્યાં પેલી બાજુ પણ પાણી છે વચ્ચે અહીંયાથી તમે ચોમાસામાં જ્યારે પાણી ઓછું હોય ત્યારે ત્યાં અહીંયા સુધીનું પાણી હોય છે અને આ આફ્ટર ચોમાસા પછી જ્યારે પાણીની ભરતી આવે છે તો આ બધું પાણી પછી ફૂલ થઈ જાય છે મારી સાથે અહીંયાના કેટલાક સ્ટુડન્ટ્સ છે કે જે લોકો આજે સેલિબ્રેશન કરી રહેલા છે નહીં ત્યાં જઈએ ને આપણે બેસ્ટ વ્યૂ જેને કહી શકાય કે સૌથી સારો વ્યૂઝ અહીંયાનો છે અને આ વ્યૂઝ ઉપર તમને વાંધો નહીં આ બેસ્ટ વ્યૂ છે હું ફાઇનલી રેસ્ટ્રિકેશન તોડીને ઊભો થયો અહીંયાના રૂલ્સ છે એ લોકો આપણને ઊભા થવા નથી દેતા પણ રેસ્ટ્રિકેશન તોડીને
ઊભો થયો છું. બિલકુલ બેસ્ટ વ્યૂ છે. વિથ ધ ફેમિલી ધીસ ધ વેરી ગુડ એન્ડ પરફેક્ટ પ્લેસીસ. ઘણા બધા મૂવીઝનું અહીંયા શૂટિંગ થયેલું છે. ચાલો ના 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 અચ્છા ऑनलाइन के पुस्तक ना પરફેક્ટ લુક પરફેક્ટ. આઈફોન ક્લિક કરીને ફોટો ક્લિક કરો. ક્લિક આ વ્યૂઝમાં નહીં મૂકવામાં. લે કઈ વાંધો નહીં. તો બ્યુટીફુલ. No one is receiving your phone. No one is receiving your phone. Send a video. Huh? It's called mandal. Huh? Nurun, it's called mandal. Yeah. That's just a sea of the reason. But About 2-3 hours. whoa. Alright. Yeah. She's in Nani's house? Right. Color out. આઇલેન્ડની બિલકુલ વચ્ચેથી આપણે ચારે બાજુ પાણી લઈ રહ્યા છે. આઇલેન્ડ છે ને આઇલેન્ડની ચારે બાજુ પાણી છે. જોઈ શકો પાછળ પણ પાણી. સો માંડલની વિઝિટ કરજો. માંડલ એક બ્યુટીફુલ પ્લેસ છે. ખરેખર મજા આવશે. My captain
જે આઇલેન્ડ છે આ નાની નાની બોટમાં તમે આવી શકો. આ બોટનું બિલકુલ સુપર લોકેશન જોઈ શકો. ઓકે તમે